But as a sector, I think as GDP grows, it goes in a multiplier effect on the volume front. Realization stable રહેશે કારણ કે જેવી રીતે I think capex થઈ રહ્યું છે સિમેન્ટ કંપનીઓના, I think a large part of the capex has been done. તો મારા હિસાબે I think cash flows will improve, realizations will improve, which will come on bottom line and return ratios. જ્યાર સુધી I think stock specific action રહેવી તો મારા હિસાબે I think Mirza International is something that I'm liking. I think એનું એક જો branded footwear છે Red Tape કરીને, quite well known. I think 1,000 outlets, 120 exclusive brand outlets. I think branded sales, the our own sense is that it will grow in excess of 18 to 20% over the next 2 years, anywhere between 320 to 350 odd crores. Export market is a huge market for Mirza, specifically I think European markets. And I think there might be some amount of uncertainty, but I think they have still held on to market share and they are diversifying in the international markets. બીજી વસ્તુ I think they have acquired a company called Genesis, જેનાથી I think return ratios અને EPS માં એક સુધાર જોવા મળ્યું છે. And even the capacity has gone up. So from 5.4 million, I think it's gone up to 6.4 million. So I think top line, bottom line growth of 11%, significant EPS growth. Mirza International is something that I'm liking at lower levels. And બીજું mid-cap, I think Bharat Electronics is something I'm liking, but with a long-term view. કારણ કે જેવી રીતે order wins છે book ઉપર Bharat Electronics ને at this point of time, મારી હિસાબે I think revenue visibility આપે કંપનીને. I think customer issues જોવા મળેલા Q1 માં, but Q2 numbers were strong. અને મારા હિસાબે as execution improves going ahead, I think top line growth can grow at anywhere between 10 to 11% અગલા 2 વર્ષમાં. I think જે bottom line impact આવશે because it's a cash rich company, કઈ debt નથી books ઉપર. And again I think the kind of R&D and the defense acquisition counts in the જેવી રીતે $50 billion ના project clear કર્યા છે, મારા હિસાબે I think that status itself will flow the bit and bottom line. તો મારા હિસાબે I think if you remain stock specific in these markets અને એક લાંબો વ્યૂ રાખશો માર્કેટ્સ ઉપર, તો I think there is ample money to be made. ઓકે, અને હવે માર્કેટ ઓપનિંગની તૈયારી થઈ ગઈ છે. અત્યારે આપણે જોઈએ તો પ્રી માર્કેટ સેશન સેટલ થયા બાદ જે સ્ટોક્સમાં ખાસા ઉછાળા સાથે શરૂઆત તમને જોવા મળી શકે તો સુબ્રોસનો એક સ્ટોક છે, ગયા સેશનમાં પણ પરિણામ આવ્યા બાદ તેજી હતી. ઉજાસ એનર્જી પર એક સારી તેજીના વ્યૂઝ જોવા મળી રહ્યા છે, સારા બિડ છે એમ કહી શકાય. એ સાથે જ આપણે જોઈએ તો લક્ષ્મી એનર્જી એન્ડ ફૂડ્સ એક સ્ટોક અત્યારે પ્રી ઓપન દરમિયાન ખાસા ફોકસમાં દેખાય છે. હવે BSE થી લાઈવ જોઈ રહ્યા છો આજે મુહૂર્ત ટ્રેડિંગની શરૂઆત ને અત્યારે નિફ્ટી 8676 38 પોઈન્ટ ઉપર, સેન્સેક્સ 28,075 ના લેવલ પર પહોંચતું દેખાઈ રહ્યું છે. તો એક સારી શરૂઆત અત્યારે જોવા મળી છે આપણને માર્કેટની અંદર. બેંક નિફ્ટી જુઓ 75 પોઈન્ટ ઉપર, નિફ્ટી બેંક પણ જોવા મળી રહ્યું છે. નિફ્ટી સ્ટોક્સ ઉપર જો આપણે નજર કરીએ, ખાસ કરીને આજના દિવસે લુપિન, ભારતી ઇન્ફ્રાટેલ, ONGC, આઈડિયા, એશિયન પેઇન્ટ, ટાટા પાવર, ICICI બેંક ખાસ મહત્વના સ્ટોક દેખાઈ રહ્યા છે. એ સાથે જ આપણે જો નિફ્ટીની બહાર જોઈએ, ખાસા વોલ્યુમ સાથે જો અમુક સ્ટોક્સમાં બિડ જોવા મળતા હોય તો ઉજાસ એનર્જી છે 10, 11, 12% ઉપર હવે પહોંચી ગયો છે. એ સાથે સુબ્રોસ ફરીથી 10 થી 11%ની તેજી આપણે જોવા મળી રહી છે. ઉષા માર્ટિન 5%નો ઉછાળો આપણે અહીંયા પણ આવતા જોઈ રહ્યા છે. લક્ષ્મી એનર્જી એન્ડ ફૂડ્સ 5% ઉપર ત્યારે ટ્રેડ થઈ રહ્યો છે. જેમ ફિનાન્શિયલ્સ 3%નો ઉછાળો અહીંયા પણ પરિણામ બાદ જોવા મળી રહ્યો છે. તો આ ખાસ સ્ટોક્સ છે જ્યાં આપણે મુહૂર્તના દિવસે એક સારી શરૂઆત જોઈ છે, સારા વોલ્યુમ સાથે એમ કહી શકાય. ત્યારે જ હવે આ ચર્ચાને આગળ વધારીએ આપણા નિષ્ણાતો સાથે. નિપુણજી, આમ તો તમે સ્ટોક સ્પેસિફિક કોઈ વ્યૂઝ નહીં આપો, પણ અત્યારે તમે આપણે જેમ કહીએ કે માર્કેટમાં એવી ખાસ થીમ જેની ઉપર કદાચ ફોકસ રહેશે આવતા વર્ષ માટે, જીએસટી મને લાગે છે એક મોટામાં મોટી ઇવેન્ટ છે ને 1 એપ્રિલથી જો લાગુ પડે તો એના લીધે કેવી ઓપોર્ચ્યુનિટીઝ ઊભી થઈ શકે? આઈ થિંક પ્રદીપ, જો આપણે પાછલા એક વર્ષમાં જોઈએ તો જે થીમ્સ ડોમિનન્ટ રહ્યા એમાં ગવર્મેન્ટ સ્પેન્ડિંગને કારણે ડીલેવરેજિંગ કંપનીઝ જે થઈ, કોમોડિટીઝમાં લોઅર પ્રાઇસીસ થયા એને કારણે કંપનીઝને બેનિફિટ થયું, અને કન્ઝમ્પશન સ્પેન્ડિંગ થોડું પાછલા થોડાક મહિનાઓમાં આપણે જોયું કે વધ્યું છે, એને કારણે ઘણી કંપનીઝને બેનિફિટ મળ્યો. પણ આગલા વર્ષ દરમિયાન જો જોઈએ તો આઈ થિંક કન્ઝમ્પશન સ્પેન્ડિંગની ઘણી વધારે અસર કોર્પોરેટ અર્નિંગ્સ પર આવશે. એટ ધ સેમ ટાઈમ જેમ તમે કહ્યું જીએસટીનો જે 1 એપ્રિલથી જો અગર ઇમ્પ્લિમેન્ટ થાય તો એનો ઘણી બધી કંપનીઝ જે અનઓર્ગેનાઇઝ સેક્ટર સાથે કમ્પીટ કરે છે એ બધી કંપનીઝમાં ગ્રેજ્યુઅલી એના પછીના 6 મહિના કે 12 મહિનામાં જે પોઝિટિવ ઇમ્પેક્ટ આવશે એનો ઘણા એ કોર્પોરેટ અર્નિંગ્સ પર ઘણી બધી કંપનીઓનો એનો પોઝિટિવ એમાં અસર આવી શકે છે. એમાં ઘણી બધી કંપનીઝ છે વિચ કુડ ઇન્ક્લુડ પાર્ટલી લોજિસ્ટિક્સ, partly companies in the
plywood sector companies and several of these spaces નાની કંપનીઓ છે પણ એમાં ઘણી બધી કંપનીઓને બેનિફિટ થઈ શકે છે. એટ ધ સેમ ટાઈમ આપણે જીના જો અગર થીમ્સ જોઈએ તો ગવર્મેન્ટનું જે સોલાર સ્પેન્ડિંગ છે એ ઇન્ક્રીઝડ પેસથી થઈ રહ્યું છે. એના કારણે આપણે પાછલા એક વર્ષની દરમિયાન થોડો પોઝિટિવ ઇમ્પેક્ટ જોયો પણ આગળ જઈને કદાચ ઘણો વધારે એનો ઇમ્પેક્ટ આવી શકે છે. પણ ઓવરઓલ આઈ થિંક જે કન્ઝમ્પશન સ્પેન્ડિંગનું થીમ છે ખાસ કરીને અત્યારે ગ્રાઉન્ડ લેવલ પર જોઈએ તો આપણે 2 વ્હીલર્સ 4 વ્હીલર્સનું ઘણું સ્પેન્ડિંગ થઈ રહ્યું છે. એમાં આપણે વોલ્યુમ સારા જોઈએ છે. એટ ધ સેમ ટાઈમ વ્હાઇટ ગુડ્સ છે, ઇલેક્ટ્રોનિક ગુડ્સ છે, એમાં કાફી વોલ્યુમ્સ એટલીસ્ટ ફેસ્ટિવ સિઝનમાં એક્સપેક્ટેડ છે પણ આગળ જઈને પણ આપણે એ બધી કંપનીઓમાં હાયર વોલ્યુમ્સ જોઈશું. એટલે ઇન ટર્મ્સ ઓફ થીમ્સ આઈ થિંક બે પ્રિડોમિનન્ટ થીમ્સ રહેશે. એક પ્રાઇવેટ કન્ઝમ્પશન સ્પેન્ડિંગનું થીમ અને એક જીએસટીનું થીમ, અને જે બધી કંપનીઓમાં જેમાં કોર્પોરેટ અર્નિંગ્સનો બેનિફિટ થઈ શકે છે ને એને કારણે આગળ જઈને રીરેટિંગ થઈ શકે છે. એ બે ખાસ થીમ પર ધ્યાન આપવું જોઈએ. ઓકે નિપુણજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, ને મયુરેશ આપનો પણ આભાર. અત્યારે લઈશું એક નાનકડો વિરામ બાદ ચર્ચાને આગળ વધારીશું.